મારું નામ દીનાબેન પરમાર છે. હાલમાં હું આદિપુર રહું છું. ઓથેન્ટિક ગુજરાતી રેસીપી ચેનલમાં ભાગ લેવા ઈચ્છું છું. મારી આજની વાનગી છે ડુંગળી લસણની ડ્રાય ચટણી. સામગ્રી હવે આપણે જોઈ લઈએ. એક વાટકો ડુંગળી, નાની વાટકી લસણની ચિપ્સ, પછી સૂકા લીમડાના પાન, સૂકા મરચાં, 3 સિંગદાણા, 3 ચમચી અડદની દાળ, 3 ચમચી ચણાની દાળ, 2 ચમચી તલ, 2 ચમચી ધાણા, 2 ચમચી જીરું, 2 ચમચી મગની દાળ, 2 ચમચી તુવેરની દાળ, 4 ચમચા તેલ. કઢાઈમાં હવે આપણે 4 ચમચા તેલ લીધું. તેલ આવી જાય એટલે આ ડુંગળી નાખી દેવાની. હવે ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. અને ગેસનો તાપ ધીમો રાખવાનો. તો બ્રાઉન કલરની ડુંગળી થાય ત્યાં સુધી આપણે શેકવાનું અને હલાવતું રહેવાનું. ડુંગળી બ્રાઉન કલરની શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે આ લસણની ચિપ્સ નાખીએ દેવાની છે. લસણની ચિપ્સ નાખી પછી આપણે એને પાછું શેકવાનું છે. થોડુંક લસણ શેકાઈ જાય પછી આપણે એને કાઢી લેવાનું. હવે આપણે આ ડુંગળી લસણ શેકાઈ ગયા છે એને હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે ડુંગળી લસણના બચેલા તેલમાં 4 જ ચમચીમાં જો કેટલું બધું તો આપણે તેલ બચ્યું છે તેમાં આપણે આ ચણાની દાળ નાખીએ. થોડીક વાર ચણાની દાળ થઈ જાય પછી આપણે સેજ કલર એનો આમ 2 મિનિટ પછી આપણે એમાં હવે અડદની દાળ ઉમેરશે. એની સાથે આપણે આ મગની દાળ, પછી આ તુવેરની દાળ, જો દાળનો કલર હવે થોડો ચેન્જ થઈ ગયો છે એટલે આપણે હવે તેમાં સિંગદાણા ઉમેરી દઈએ. સિંગદાણા, પછી ધાણા, જીરું ને તલ ઉમેરી દઈએ. જો આ મસાલો શેકાય પણ સુગંધ એટલી સરસ આવે છે ને કે હવે આ બધો મસાલો આપણે થોડો શેકાઈ ગયો એટલે એમાં આપણે સૂકા લીમડાના પાન નાખીએ અને એને 2 મિનિટ શેકી નાખીએ. આ જો લીમડાના પાન બધો મસાલો શેકાઈ ગયો. હવે આપણે એમાં છેલ્લે સૂકા લાલ મરચાં ઉમેરીને હલાવીએ. તાપ તો ધીમો જ રાખવાનો તેથી બધો મસાલો સરસ શેકાઈ જાય.
જો આ બધો મસાલો હવે શેકાઈ ગયો છે. આપણે ગેસ એને બંધ કરી દઈએ અને કઢાઈ નીચે ઉતારી લઈએ. ઠંડુ થાય પછી આપણે એક ડીશમાં એને ઠંડુ કરવા મૂકી દઈએ. હવે આ દાળને બધું ઠંડુ થઈ ગયું છે. આપણે એક મિક્સરના જારમાં લઈ લઈએ. જો ચટણીનો કલર એ કેવો સરસ આવ્યો. જો હજી આનાથી તમારે લાલ જોતી હોય તો કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખી શકાય છે આમાં. હવે જો આ ચટણી છે, આ ચટણી એ આપણે ભાત, રોટલી, પરોઠા, ભાખરી, બ્રેડ સાથે આપણે શાકની બદલે લેવાય છે અને સ્વાદમાં બહુ સરસ લાગે છે.